હાલો ફ્રેન્ડ, આજે હું બનાવીશ મેસૂબ પાક, જેમની રીત એકદમ સરળ છે અને એ પણ ફરાળી છે અને આ સિંગમાંથી બનાવાય છે। તો ચાલો શરૂ કરીએ। તો તેમના માટે એક વાડકો મેં સિંગ લીધી છે। તો સિંગને હવે આપણે ગેસ પર ધીમા તાપે શેકી લેવાની છે। બસ થોડી આ રીતની થાય એટલે નીચે ઉતારી લેશું અને ત્યાર પછી એક વાસણમાં આપણે ઠંડી કરવા રાખી દઈશું અને ત્યારબાદ એના આપણે ફોતરા ઉતારી લેશું। તો આ રીતે મેં ફોતરા ઉતારી લીધા છે। તો હવે મિક્સર જારમાં આપણે એડ કરી ઓન ઓફ કરી અને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે। તો બસ વિડીયામાં હું તમને બતાવું એ રીતે આપણે કરી લેશું, જેથી કરીને અંદર રહેલું તેલ બહાર ના નીકળે અને આપણું મેસૂબ એકદમ સરસ બને। તો બસ આ રીતે જ કરકરો એવો આપણે સિંગનો ભૂકો કરી લેવાનો છે। ત્યારબાદ એક વાડકીના માપમાં આપણે આ સિંગનો ભૂકો લેવાનો છે। તો આ રીતે 4 વાડકી આપણે લેવાની છે અને બધી વસ્તુ 4 વાડકી સરખી જ લેવાની છે। તો એક વાડકી મેં આ રીતે સિંગનો ભૂકો લીધો છે અને ત્યારબાદ આપણે એક વાડકી પાણી લેવાનું છે અને એક વાડકી આપણે ખાંડ લીધી છે અને એક વાડકી આપણે ઘી લેવાનું છે। તો આમાં જોઈએ તો થોડોક સિંગનો ભૂકો આપણે વધાર્યો છે। તો બસ એક વાસણ આપણે લેવાનું છે, ત્યારબાદ એ બધી વસ્તુ આપણે એમાં ઉમેરી દેવાની છે અને ગેસ પર મૂક્યા પહેલાં જ બધી વસ્તુને આપણે હલાવી લેશું। અને અત્યારે ઘી હું થોડું ઓછું નાખું છું અને વચ્ચે વચ્ચે આપણે હલાવી અને નાખતા રહેશું। તો બસ આ રીતે થોડું ઘી બચાવી લેશું અને ત્યારબાદ ગેસ પર આપણે આ વસ્તુને મૂકી અને હલાવતા રહેવાનું છે। તો બસ ગેસ ચાલુ કરી દીધો છે અને મીડિયમ તાપે આપણે હલાવતા રહીશું। તો જેમ જેમ સમય થાય એમ બધી વસ્તુનો રંગ અલગ અલગ રીતે ચેન્જ થતો હોય છે। તો તમે જોઈ શકો છો કે આ રીતે બધી વસ્તુનો રંગ છે તે અલગ અલગ ચેન્જ થાય છે। ત્યારબાદ થોડું આપણે ઘી એડ કરીશું। ત્યારબાદ એન્ડમાં આપણે બધું ઘી ઉમેરી દેવાનું છે। તો ટોટલ એક વાડકો ઘી પણ આમાં જોઈ જશે અને ત્યારબાદ આપણે બધી વસ્તુને હલાવી લેશું અને ઘી બધું અંદર મળી જાય છે અને ત્યાર પછી લાસ્ટમાં એન્ડમાં ઘી બરોબર જો સિંગ શેકાઈ જાય તો એન્ડમાં પણ ઘી બહાર નીકળે છે। તો તમે જોઈ શકો છો કે આ રીતે તાવેથો હળવો થઈ જાય છે અને થોડો આ રીતે ફૂલી જાય છે અને ઘી પણ બહાર નીકળે છે। તો તમને બતાવું તો આ રીતે સરસ એવું ફૂલી જાય છે અને અંદર એકદમ સરસ જાળી પડે છે। તો બસ તૈયાર છે। તો એક પ્લેટ આપણે ઘીવાળી પહેલેથી જ કરી રાખી છે, તો તેમાં આપણે એડ કરી દેવાનું છે। ધ્યાન એ રાખવાનું કે થાળીને આપણે હલાવવાની નથી, થોડું થોડું બસ સેટ કરવાનું છે, બાકી જો જાળી એમને રાખવી હોય તો આપણે હલાવીશું નહીં। તો આ હળવા હાથે થોડુંક સેટ કરી લીધું છે। ત્યારબાદ 10 મિનિટ રાખતા આ ઠંડુ પડી જાય છે। તો આપણે હવે પીસ પાડી લેવાના છે। તો બસ આમના પીસ પાડી અને હવે હું તમને બતાવીશ। તો તમને આજની રેસિપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી બતાવજો અને હા, જરૂર આ રીતે ટ્રાય કરજો, તો જ તમને ખ્યાલ આવશે અને સ્વાદમાં પણ એટલો જ સરસ બને છે। તો આ રીતે હું તમને કાઢીને બતાવું છું, એકદમ અંદરથી સોફ્ટ અને જાળીદાર બને છે। કોઈ પણ મોટી ઉંમરના વ્યક્તિ પણ આસાનીથી ખાઈ શકે છે, અંદર પણ એટલી જ જાળીઓ પડે છે। તો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। મળીશું આવા જ અવનવા વિડીયાઓ સાથે। થેન્ક યુ સો મચ ફોર યોર વોચિંગ।